ગમ ગણપતયે નમઃ. કડવું 43. ઊંઘ્યા પિયુને જગાડીએ, ભર નિંદ્રામાંથી ઉઠાડીએ, મન સંગાથી બીજીએ, બ્રહ્મહત્યા તે સિદ્ધ લીજીએ. ઊંઘ્યા પિયુને જગાડીએ, ભરથર પેલી ભામિની જે અનરાધીને ખાય, વાગોળ થઈને અવતરે ઊંધે મસ્તક ટંગાય. ભરથર પહેલી ભામિની સુવે સજ્જામાય, આંધળી ચાકરણ અવતરે પડે માર્ગમાય. ભરથારનું કહ્યું જે ન માને, આપમતી જે નારી, તે તો નારી અવતરે કાંઈ બિલાડી મંજારી. ભરથારનું જે કહ્યું ન માને, તર છોડે નિજ કંથ, હડકાઈ કૂતરી અવતરે એને માથે પડશે જંત. ઓખા કહે છે ચિત્રલેખાને, તું તો બોલ આપ, પિયું પોડ્યો હોય પારણે, કરડવા આવ્યો હોય સાપ. સ્ત્રી ચરિત્ર અનેરડા, કોઈ તેનો ન લહે મર્મ, સ્ત્રી સામને બોડવે પણ ખોવે પોતાનો ધર્મ. ઓખા કહે છે ચિત્રલેખાને, હવે ન બોલીશ આડું, તું કહે તો મારા પિયુને પગ ચંપા જગાડું. ચિત્રલેખા કહે, ઓખા બાઈ આવડી ઉતાવળી શું થાય, એ મોટાનો કુંવર કહાવે કંઈક હશે હથિયાર. ઓશીકે જઈ જોવા લાગી તો મોટી એક ગદાઈ, ઉપાડીને અડગી કીધી ઓખા ચાપે પાય. મહાબળીયો તે જાગ્યો, તેના બળનો ના વેપાર, હળક હાક મારી કીધી છે હોકાર રે. ધમક ધમક ડાકલા વાગે ઠારો ઠાર રે, આ તો ના હોય મારા બાપનું ગામ રે. દ્વારિકામાં વસે સઘળા વૈષ્ણવજન, અહોરાત્રિ બેઠા કરે ત્યાં સૌ કીર્તન. ભજન નાદ કેરા ચકરડા તે હોય અપાર, ભૂત ભૈરવ જોગની અસુર કોઈની નાર. ડાકીણી છો સાકીણી છો કોણ છો બલાય, ચિત્રલેખા કહે વીરા ખમ્મા ખમ્મા ખમ્માય રે. અનિરુદ્ધ તે જાગીને પેખે, ભુવનથી ઓરડા દેખે, કોણ કારણ અમને લાવ્યા હો. ચિત્રલેખા બોલે શિરનામી, તમને લાવી છું હું જાણી, ઓખાને કરો પટરાણી, વરવરવાને અર્થે હો તમને લાવ્યા હો. તમે નારી ધન્ય દિશો છો, કુંવારી કન્યા પરણું તો થાય છે અન્યાય, કેમ પરણું ઓ અસુરની નંદિની હો. બાણાસુરના નગરમાં ગડગડિયાની શાન, એણે રે શબ્દે અનિરુદ્ધ જાગ્યા રે. જાગ્યા જાદવરાય જુગતીથી દેખે રે, પેખે રે અસુરના માળિયા, આ તો ન હોય અમારી નગરી, ન હોય અમારું ગામ, ન હોય કનકની દ્વારિકા, ના હોય અમારી વાડી, અમે રમતા દાડી દાડી, ન હોય પુષ્પ કનકનો ઢોલિયો. અહીંયા નાદ ઘણા વાગે, રણતુર ઘણેરા ગાજે, ન હોય શંખ શબ્દ સોહામણા રે. મને કોઈ રંડા લાવી મારી દ્વારિકા છંડાવી, કઈ ભામીની મુજને ભોડવ્યો રે. આ તો ઊંચા ઊંચા કમાડ, લોઢે જડ્યા કમાડ, રત્નાગર સાગર સે નથી ગાજતો રે. ચિત્રલેખા બોલી વળતી તમે જોઈને દેજો ગાઢ, આવ્યા છો તો આ કન્યા સુખે વરો રે. ત્યારે અનિરુદ્ધ બોલ્યો, વા પૂછે ગાલી હાથ, જાણી જોઈને જાત ગળીમાં કેમ બોડીએ રે. મારો વડવો જુગજીવન પ્રદ્યુમન રાયના તન, તે માટેને પરણું દૈત્યની દીકરી રે. ચિત્રલેખા બોલી, વાત ઢાંકી રાખો તમારી જાત, હમણાં વાતો કાઢીશ તમારા વડવા તણી રે. સનકાસુરને મારી 16,000 લાવ્યા નારી, તમો સમજો મનમાં તમારા બાપે એકે નથી પરણી. એક લગ્ન નવવરિયા, ન પૂછ્યા કુળને પડ્યા, જાત ભાત કોઈની પૂછી નહીં રે. તારા બાપની જે ફોઈ અર્જુન સંન્યાસીને ગઈ રે, મોં કાઢીને બોલે એવું છે નહીં રે. એણે વાયો વૃંદાવનમાં વંશ, જેણે માર્યો મામો કંસ, ધાવતા માસી મારી પૂતના રે. ધાવતા મારી માસી કરી રાખી કંસની દાસી રે, કુબજાના કુળની વાત કહેતી નથી રે. તારો વડો માખણનો ચોર, ચાર્યા વૃંદાવનમાં ઢોર, છાસ પીતા તે ઉછર્યો રે. શત્રુજીતને કાજ મણી લેવા ગયા મહારાજ, ત્યાંથી પરણીને આવ્યા જાંબુવતી રીંછડી રે. લાંબા નખને ટૂંકા કેસ, વરવો દિશે વેશ, ભૂંડા મુખના છૂંચા ઉપર સુમોઈ રહ્યા રે. કહેતો વાત વધારી કહીએ, નહીતર અહીંથી છાના રહીએ, પૂછો તો કન્યાનું કુળ સાંભળો રે.
તારો વડવો જગજીવન એનો વડવો કૈલાસનો રાજન, ઓખાની માળી તો ઉમિયા સતી રે. હિમાચલની ભાણેજી ગણપતિ તેનો વીર, ઉમિયાના અર્ધાંગેથી ઓખા ઉપજી રે. તારો વડવો જગજીવન એનો વડવો બળીરાજન, એક સમયે બળીરાએ યજ્ઞ માંડ્યો રે. બળીરાએ યજ્ઞનો અધિકારી તારો વડવો ભિખારી, 3.5 ડગલા માટે કરજોડિયા રે. આટલી વડાઈ સાને કરો છો, એના બાપની ભૂમિમાં રહો છો, કરમહીણના કપાળમાં કોઈ ચોડે નહીં રે. કહો તો વાત વધારી કહીએ, નહીતર અહીંથી છાના રહીએ, આવ્યા છો તો આ કન્યા સુખે વરો રે. અનિરુદ્ધ વળતો કોપીઓ, ક્યાં ગઈ મારી ગદાય, 2 જણના મારી કરું કકડાય. તમે જાણ્યું અહીંયા લાવી કર્યું ભરેરું કામ, તમને 2 જણને મારી ઉડી જાય દ્વારકા ધામ. ઓખા ત્યારે થરથર ધ્રુજી વેગે આડી આવી, મારા પિયુષને હું મનાવું તું લાવી તે તારો પાડ. મારા સોરઠિયા સુજાણ મળ્યા મને મેલ સોમમ, મારા જીવનના જીવન પ્રાણ મળ્યા મને મેલ સોમમ. મારા હૈયા કેરા હાર મળ્યા મને મેલ સોમમ. સાસુડીના જાયા મળ્યા મને મેલ સોમા, સ્વપ્ને સીધ જાલ્યો તો હાથ મળ્યા મને મેલ સોમા. તમને દાદાજીની આણ મળ્યા મને મેલ સોમા. તમે ચાલો તો કાઢું પ્રાણ મળ્યા મને મેલ સોમા. ત્યારે અનિરુદ્ધ બોલ્યો વાણ સાંભળ સુંદરી, એ અબડાએ નાખ્યા બોલ સુલડી રે. મારા વડવા કેરી વાત કાઢી જે વળી, ત્યારે ઓખા બોલી વાણ એ છે દાસલડી. કૌભાંડની તે કન્યાય પગની ખાસલડી. ત્યારે અનિરુદ્ધ બોલ્યો વાણ હવે હું તને વરું, તમે ગાળો દીધી સાર મારું વેરવડી. ચિત્રલેખા બોલી વાણ ગાળો દીધી સહી, તમે 2 થયા છો એક પરણાવું નહીં. પરણાવવાની પેર સગડી મેં લહી, મને મળ્યા નારદ મુન્ય વિદ્યા શીખવી. ત્યારે ઓખા બોલી વાણ હવે વારસાની, પરણાવ માળિયા માય રાજકુંવરી નાનડી. માળિયામાં મિથ્યાયગની પ્રગટ કીધો રે, માળિયામાં દેવતા સાક્ષી લીધા રે. માળિયામાં નારદ તંબુર વાય રે, માળિયામાં કળશ ચોરી બંધાય રે. માળિયામાં પહેલું મંગળ વરતાય રે, પહેલે મંગળ સાશાદાનય પાય રે. ચિત્રલેખા આપે છે કરની મુદ્રિકાય રે, દાન લે છે કૃષ્ણ તણો સંતાન રે. માળિયામાં બીજું મંગળ વરતાય રે, બીજે મંગળ સાશાદાનય પાય રે. ચિત્રલેખા આપે છે 16 શણગાર રે, દાન લે છે કૃષ્ણ તણો સંતાન રે. માળિયામાં ત્રીજું મંગળ વરતાય રે, ત્રીજે મંગળ સાશાદાનય પાય રે. ચિત્રલેખા આપે છે 9 સરહાર રે, દાન લે છે
કૃષ્ણ તણો કુમાર રે માળિયામાં ચોથું મંગળ વરતાય રે ચોથે મંગળ શાસદાનય પાય રે ચિત્રલેખા આપે છે ગાયોના દાન રે દાન લે છે કૃષ્ણ તણો સંતાન રે માળિયામાં સમે વર્તે સાવધાન રે માળિયામાં આરોગ્યા કંસાર રે માળિયામાં 4 સૌભાગ્યવંતી તેડાવો રે ઓખાબાઈને સૌભાગ્યવંતી કઈ બોલાવો રે માળિયામાં ઓખા અનિરુદ્ધ પરણી ઉઠ્યા રે માળિયામાં સોનૈયે મેરું ત્રુઠ્યા રે બોલ્યા સુકજી પ્રેમે વચન સાંભળ પરીક્ષિત રાજન મળી બે સૌસૈય રે નારી બોલી વચન કૌભાંડ કુમારી સુખ ભોગવો શ્યામાને સ્વામી ચિત્રલેખા કહે શિરનામી બાઈ તું કરજે પિયું ના જતન રાક હાથે આવ્યું રતન વર કન્યા સુખે રેજો બાઈ મુજને જવા દેજો અન્ન બેનું આપે છે રાય ત્રીજું માણસ કેમ સમાય તમે નરનારી ક્રીડા કેજે હવે મુજને આજ્ઞા દીજે બોલી ઓખાવડતી વાણી મારી સૈહર થઈ અજાણી હવે સતી ઓખાવડતી ભાખે બાઈ કેમ જીવું તુજ પાખે આ પણ 2 જણ દિનની રગમશું અન્ન વેચીને જમીશું દુઃખ થાશે તો દઈશું થાવા પણ નહીં દઉં તુજને જાવા બેની હું તો રહીશ ભૂખી તુજને નહીં થવા દઉં દુખી હું તો આપીશ મારો ભાગ હમણાં નથી જવાનું લાગ મા બાપ વેરી થયા છે મારા મેં તો ચરણ સેવ્યા છે તમારા તું જતા તને ઘેર ન જવાય જાણ બાણ સુરને થાય ચિત્રલેખા કહે સુણવાણી મારી સૈયર થઈ અજાણી પ્રધાન પુત્રી કહેવાઉં છું માત્ર હું છું બ્રહ્માણીનું ગાત્ર તું જ અર્થે લીધો અવતાર મેળવ્યા નારી ભર થાર એમ કહી કરી પ્રસન્ન ચિત્રલેખા ગઈ બ્રહ્મ સદન ઓખાએ આખડી ભરી કંથે આસના વાસના કરી સ્વામી આશા બાંધી નારી પછી ચિત્રલેખાને વિસારી જે દહાડે તુજને સ્વપ્ન તે દહાડે મુજને સ્વપ્ન જાણે પરણ્યો છું આખા નારી ઉગાડી મેલી તી બારી બેને સરખી જોગની પીડા નર નારી કરે કામ ક્રીડા બેની ચડતી જોબન કાયા પ્રીત બંધને બાંધી માયા નેહ જણાવે ઓખા નારી રમે અનિરુદ્ધ કુંજ વિહારી જે જોઈએ તે ઉપર આવે ભક્ષ ભોજન કરે મન ભાવે પહોંચ્યો ઓખાનો અભિલાષ પછી આવ્યો અષાઢ માસ આવ્યા વર્ષા કાળના દન મેહ ગાજે વરસે બહુ પર્જન્ય ચમકે આકાશે વીજળી ઘણી બોલે કોકિલા વાણી મધુરી મહાતપસી ના મન ડોલે ત્યાં તો બપૈયા બહુ બોલે તેલ મર્દન કરે છે અંગે
કેસર ચંદન ચર્ચે રંગે. આંખો અંજન આભરણ સાર, તંબોડા કેર આહાર. તપે તિલવટ ચાંદલો તે જેવો, ચંદ્ર શરદ પૂનમનો એવો. શીશ ફૂલ સેથે સિંદૂર, તેને મોયો અનિરુદ્ધ સુર. કાને ઝાલ ઝબકતી જોઈ, કાન કુંવર રહ્યો છે મોહી. નાકે સોઈએ મોતીની વાળી, તેને રહ્યા અનિરુદ્ધની હાડી. મોયો મોયો ભ્રુકુટીની જોડે, મોયો મોયો મુખને મોડે. મોયો મોયો છે લડી વટે, મોયો મોયો કેસની લટે. મોયો મોયો ગુગરી ગમકે, મોયો મોયો ઝાઝરને ઝમકે. દીઠું મેળીએ સુંદર કામ, તેણે વિસાર્યું દ્વારિકા ધામ. ઘણું ભક્ષ ભોજન કરે આપ, તેણે વિસાર્યા માને બાપ. પામ્યો અધરામૃત પકવાન, તેણે વિસાર્યું હરિનું ધ્યાન. ઓખા સુખ તણે સાગર, તેણે વિસાર્યો રત્નાગર. અનિરુદ્ધને ચાલે છે ગમતી, નારી હીડે નરને નમતી. નારી નારી મુખે ઓચરતા, હીડે ઓખાની પૂંઠડ ફરતા. ઘેલો કીધો મરજાદા મેલી, નવ જુએ દિવસ કેરેણી. રાત દિન નિર્ગમે છે રમી, ચારે આંખે જરે છે અમી. સુધ બુધ તો વિસરી તહીં, એટલે ચોમાસું ગયું અહીં. ચોમાસું તો વહી ગયું, ને આવ્યો આસો માસ રે. કન્યા ટળી નારી થઈ, ઓખા પામી સુખ વિલાસ રે. વર્ષા ઋતુ તો વહી ગઈ રમતા રંગ વિલાસ. સુખ પામ્યા ગણું રે, એટલે આવ્યો અશ્વિન માસ. એક સમય સૈયર આવી શરદ પૂનમની રાત, માણેક ઠારી પૂર્ણિમા રે ઉત્તમ દિશે આસો માસ. ચંદ્રમાને કિરણે બેઠા હિંડોળે નરનાર, હાસ્ય વિનોદને કરતા વિવિધ વિલાસ. રક્ષક રાયના રે તેણે દીઠી રાજકુમારી, કન્યા રૂપ ક્યાં ગયું રે ઓખા દિશે મોટી નારી. ચિત્રલેખા ક્યાં ગઈ રે એકલી દિશે છે ઓખાય, રાતી રાતી આંખલડી રે ફૂલી દિશે છે કાય. હીડે ઉર ઢાંકતી સકે થયા છે નખપાત, અધરમાં શ્યામલા રે કોઈક પુરુષ દંતનો ઘાત. સેવક સંચર્યો રે એવો દેખીને દેદાર, મંત્રી કૌભાંડને રે જઈને કયા સમાચાર. પ્રધાન પરવર્યો રે જ્યાં સુરકેરાનાથ, રાયજી સાંભળો રે મંત્રી કહે છે જોડી હાથ. લૌકિક વાર્તા રે કોઈક આપણને લાંછન, જીભ્યા છેદીએ રે કેમ કહીએ વજ્રવચન. બાળકી તમતણી રે તે તો થઈ છે નારી રૂપ, સુણી વાર્તા રે આસનથી ઢળ્યો ભૂપ. ધ્વજા ભાંગી પડી રે એ તો અમથી અકસ્માત, બાણ કોપ્યો ગણો રે મંત્રી સાંભળ સાચી વાત. શિવે કહ્યું તે થયું રે, તારી ધજા થશે પતન. તે વારે જાણજે રે રૂપ કોઈક થશે ઉત્પન્ન. જો મંત્રી તમો પુત્રી કેરી પેર, તેને કોઈ જાણે નહીં તેમ તેડી લાવો ઘેર. પ્રધાન પરવર્યો રે સાથે ડાયા ડાયા જન, ઓખાને માળીએ રે હેઠે રહીને કહે છે વચન. કૌભાંડ ઓચર્યો રે ઓખા જીત્યો ને દર્શન, ચિત્રલેખા ક્યાં ગઈ રે ચાલો તેડે છે રાજન. થરથર ધ્રુતી રે પડી પેટમાં ફાળ, શું થાશે નાથજી રે આવી લાગી મહાજંજાળ. રખે તમે બોલતા રે નાથજી દેશોના દર્શન, મુખ ઉડી ગયું રે ઓખા નિર્ભરે લોચન. બાળા બહુ વ્યાકુડી રે કોઈ કદડી કરે વર્ણ, કેસ ગોથ્યા વિના રે કંચુકી પહેરી અવડે વર્ણ. બારીએ બાળકી રે ઊભી રહીને ત્યાં આવી, કૌભાંડ કુંવરીને રે ભયંકર વચને બોલાવી. ચિત્રલેખા ક્યાં ગઈ રે તું એકલડી દિશે બાળ, કન્યા રૂપ ક્યાં ગયું રે ખિસ્સે બાણ ભૂપાળ. શરીર સંકોચતી રે કરતી મુખડા કેરી લાજ, ઘરમાં કોણ છે રે મુજને સાચું કોહને આજ.
ગંડસ્થળ કર ધરી રે કોઈ પુરુષ દંતનો ઘાત, સણગઢ તાણતી રે બોલી ઓખા ભાગી વાત, દિલ સારું નથી રે ચિત્રલેખાએ કીધું શયન, તેણે હું આકડી રે દુખણે નીર ભર્યું લોચન, મંત્રી ઓચર્યો રે ઓખા બોલી આડ પંપાડ, હેઠા ઉતરો રે નહીં તો ચડીને જોઈશું માડ. કન્યાએ ક્રોધ જણાવ્યો હા કોટ્યો પ્રધાન, લંપટ બોલતા લાજે નહીં ગડપણે ગઈ શાન. કન્યાએ ક્રોધ જણાવ્યો પાપી પ્રાણ લેવા ક્યાંથી આવ્યો, બોલતો શુદ્ર વચન એ વાત સારું કરવી જોઈશે જીવ લડી છેદન. કન્યાએ ક્રોધ જણાવ્યો હું તો ડાયો દાનવ તને જાણતી, ભારે ખમ કૌભાંડ એવું આડ કોને ન ચડાવીએ, ભાંગી પડે રે બ્રહ્માંડ. કન્યાએ ક્રોધ જણાવ્યો કહેવા દેને તું મારી માતને પછી તારી વાત, હત્યા આપું તુજને કરું દેહનો પાત. કન્યાએ ક્રોધ જણાવ્યો કૌભાંડ લાગ્યો કંપવા, પુત્રી પરમ પવિત્ર પછી કાલાવાલા માંડિયા, ન જાણ્યું સ્ત્રી ચરિત્ર. કન્યાએ ક્રોધ જણાવ્યો બાઈ રાજાએ મને મોકલ્યો, લોકે પાડ્યો વિરોધ, ઓખાજી પૂછવા માટે આવડો સો ક્રોધ. કન્યાએ ક્રોધ જણાવ્યો એવું કહેતા સેવક મોકલ્યો બાણાસુરની પાસ, રાજાએ મંત્રીને કહાવ્યું જુઓ ચડીને આવાસ. કન્યાએ ક્રોધ જણાવ્યો કૌભાંડ કોપ કરી ગાજીઓ, વગડાવ્યા નિશાન, માળિયેથી બંને ઉતરો બાણાસુરની આણ. કન્યાએ ક્રોધ જણાવ્યો દાસને આપી આજ્ઞા, સ્તંભ કરો છેદન, ઓખાએ આંસુડા ઢાળિયા ચંપાસે સ્વામીન. કન્યાએ ક્રોધ જણાવ્યો હોકારો અસુરનો સાંભળી, ઊભો થયો અનિરુદ્ધ, મેઘની પેઠે ગાજીયો કંપી નગરી બુધ. કન્યાએ ક્રોધ જણાવ્યો મંત્રી કહે સુભટ સાંભળો, કોઈ જોધો બોલ્યો અહીં, આપણા દે ઉઠિયો મેઘ શબ્દથી સહી. કન્યાએ ક્રોધ જણાવ્યો ઓખાએ નાથને બાથમાં ગાલ્યો, શું જાવો છો વઈ મરડી જાવો જુદ્ધને હવડા જાવું કહી. કન્યાએ ક્રોધ જણાવ્યો આસો ઉદ્યમ વડવા તણો, નથી બાપનું ગામ દાનવને માનવ જીતે નહીં, ન હોય ઋતુ સંગ્રામ. કન્યાએ ક્રોધ જણાવ્યો નાથ કહે સુણ સુંદરી, વાત સગડે થઈ હવે ચોરી સાની આપણે, બેસીએ બારીએ જઈ. કન્યાએ ક્રોધ જણાવ્યો જઈ બેઠા નર નારી બંને વાત વિપરીત કીધી રે, છજે વજે કામ કુંવર ઓખા ઉછંગે લીધી રે. જોડી જોવાને જોધા મળ્યા ટોળેજી, ઓખાએ બેસારી અનિરુદ્ધે ખોળેજી, કંઠમાં બાવલડી ગાલી બાળાજી, દેખી કૌભાંડને લાગી જ્વાળાજી. જ્વાળા પ્રગટી ઝાડ પ્રગટી સુભટ દોડ્યા સબડા, મંત્રી કહે ભાઈ સબડ શોભે જેમ હરી ઉછંગે કમળા. લઘુ સ્વરૂપને લક્ષણવંતો આવી સુતા સંગ બેઠો, જ્યાં સ્પર્શ નહીં પંખી તણો તે માળિયામાં કેમ પેઠો. નિસંગ થઈને છાજે બેઠા નિર્લજ નરને નારી, હાસ્ય વિનોદ કરે ઘણા લજ્જા નાણે મારી. ઓખાએ અપરાધ માંડ્યો ધાય ધાય લે છે સોઈ, પ્રધાન કહે પુરુષ મોટો કારણ દિશે કોઈ. અંબુજ વર્ણી આંખલડી ભ્રુકુટી રહી ખમખમી,
રોમ વળી વાંકી વળી વઢવા થયો ટમટમી, માળ ધર્યો સુભટ સર્વે બોલે છે આનંદ, અહો વ્યભિચારી ઉતર હેઠો એમ કહે કૌભાંડ, અલ્પાયુષના ધણી જમપુરીનો માર્ગ સત્ય, અસુર સરીખા રીપુ માથે કેમ થઈ બેઠો સ્વસ્થ, બાણાસુરની દીકરી તેને ઇન્દ્ર ન થયાળ, તે રાજકુંવરીની સંગે તું ચડીને બેઠો માળ, સાચું કહે જેમ શીશ રહે કોણ નાથકુળને ગામ, યથાર્થ તું ભાખજે કેમ સેવ્યું અખાનું ધામ, અનિરુદ્ધ વળતી બોલ્યો સાંભળો સુભટ માત્ર, ક્ષત્રિનંદન હું ઈચ્છાએ આવ્યો બાણનો જમાત્ર, મંત્રી કહે અલ્યા બોલ વિચારી ઉતરશે અભિમાન, જમાત્ર કોનું બાળ કોનું કોણે દીઠું કન્યાદાન, અપરાધ પૂરણ ઉતરે એટો તને બાણ રાયની આણ, આ દાનવ તારો પ્રાણ લેશે મરણ આવ્યું જાણ, વિચાર જાણે જીવ્યાનો જો પડ્યો વરાસે ચૂક, સિંહ તો હાકે ઉઠે આ તો દીસે છે જાંબુ, બેઉ જણાને જોઈને પાછો ચાલ્યો કૌભાંડ, કૌભાંડનું વાયક સાંભળી બોલ્યો બળીરાજનો તન, સાંભળતામાં 4 લાખ યોદ્ધા મોકલ્યા તત્કાળ, તે ઓખાએ દીઠા આવતા પડી પેટમાં ફાડ, કામિનીએ જ્યારે કટક દીધું ઓખા થઈ નિરાશ, અરે દેવ આ શું કીધું મારા મનમાં હતી મોટી આસ, વાલા કેમ વઢસો રે મારા પાતળિયા ભરતાર, વાલા કેમ વઢસો રે, અરે પિયું તમે એકલા કર્મા નથી ધનુષાને બાણ, એ પાપી કોપીઓ લેશે તમારા પ્રાણ, વાલા કેમ વઢસો રે, આછી ઘોડી ગીએ જબોડી માહે આ બારસ ઘોડી, તમે જમતા હું પીરસતી ભરી કનક કટોરી, આડોટે પાડોટે અવની પર રુદન કરે અપાર, બોલાવી બોલે નહીં નૈણે વરસે આ સુધાર, વળી બેસે ઉઠીને વળી થાય વદન વિકાસ, વીર તીવ્ર બાણ જ્યારે છૂટશે સેસે કેમ કોમળ શરીર, મારા માત પિતાને જાણ થયું ને કટક મોકલ્યું પ્રૌઢ, પાપી બાપે કાંઈ ન જાણ્યું બાણાસુર મહામૂઢ, ઘેલી નારી કાલાવાલા જે કરો તો ફોક, અમે એવું યુદ્ધ કરીએ તે જાણે નગરના લોક, તું જાણે પીવું એકલાને હાથે નહીં હથિયાર, તારા બાપે 4 લાખ મોકલ્યા તે મારે મન છે 4, તું જાણે પીવું એકલા કર નહીં ધનુષને બાણ, એ ગદા જ્યારે ફરશે ત્યારે લઈશ સર્વના પ્રાણ, ચિત્રલેખા ચતુરા નારી વિધાત્રીનો અવતાર, ઓખાએ તે ધ્યાન ધર્યું આવી માળિયા મોજાર, એવું એમ કહીને જોયું સૈયામાં ગદા તો નવદીઠી, ચમકીને પૂછ્યું ચિત્રલેખાને અંગે લાગી અંગીઠી, ચિત્રલેખા કહે મહારાજા હું તો ચતુરા થઈને ચૂકી, મેં જાણ્યું મુજને મારશે ગદા અડગી ક્યાંક મૂકી, અનિરુદ્ધ કહે સાને વઢું મારે હાથ નથી હથિયાર, ચિત્રલેખાએ નારદ સંભાળ્યા માળિયા મોજાર, નારદ કહે મુજને કેમ સંભાળ્યો કૌભાંડ કેરી તન, મહારાજ યુદ્ધે ચઢે અનિરુદ્ધ દેજો આશીર્વાદ વચન, નારદે આશીર્વાદ દીધા સૌભાગ્યવંતી ઓખાબાઈ, ભલો ભલો પુત્ર પ્રદ્યુમનનો ચિરંજીવી અનિરુદ્ધભાઈ, ભલો તું પ્રદ્યુમનનો વીર ઘણો વિકરાળ, અંતરિક્ષે ઊભો હું જોઉં છું આણ સરવનો કાળ, અલ્યા ઘણી વાર તો બેસી રહ્યો તે વાત તણું નહીં કામ, બૈરામાં બાકરી બાંધી તેમ બોડ્યું બાપનું નામ, અનિરુદ્ધ કહે સાને વડું હથિયાર નથી કંઈ એક, જોધા જાજા શોર કરે છે ત્યાં શો કરવો વિવેક, નારદ કહે ઓખાબાઈને તું આદ્ય જગતની માં, તારું સામર્થ્ય હોય જેટલું તે આપ સ્વામીને હાથ, ઓખાએ એક ભોંગડ લઈને કાઢી આપી બહાર, સ્વામીના કર્મા આપી તેમાં 1000 મણનો ભાર, વીર વિકાસી ભોંગડ લીધી માળિયામાં થાય, 4 લાખ જોધા તરવરિયા તે સામો યુદ્ધે જાય, ગેડી ગુપ્તી ફરસી તુંબર છૂટે ઝાઝા બાણ, માળિયાએ ઢાંકી દીધું જેમ આ ભલિયામાં ભાણ, આવતા બાણ એકઠા કરીને પાછા નાખે બાળ, ઊંચેથી આવી પડે છે આણે સર્વનો કાળ, ભડાક દઈને ભોંગડ મારી અનિરુદ્ધે જેની વાર, તે ઝબકારા કરતી આવી તેણે કર્યો સંહાર,
અનિરુદ્ધ કેરો માર ઘણો તે જોધાયો નવ ખમાય, મારી કટક સર્વે કટકા કીધું આપે નાઠા જાય. રહો શા માટે નાસો કાંથાઓ છોરાંક, હું તમારા કાજે આવ્યો છું મારો ન કાઢો વાંક. અંગ જે કાંઈ ન સૂજે આવ્યા રાયની પાસ, બાણાસુર બેસી રહ્યો ને કટક થયું સૌનાશ. જોધા સૌનાશ થયા ચોરીના ઠોસાર, તમને આવ્યો સંભળાવવા ઘણું કરી પોકાર. નાસ રાજા ભોંગડાવી પ્રાણ તારો જાય, બાણાસુર પડ્યો ઘાબરો દેવ આ તો શું કહેવાય. બીજા રાયે 6 લાખ મોકલ્યા જઈ કરો સંગ્રામ, મારી બાંધી લાવો કહું છું એને તો આઠામ. જોધા આવ્યા જોરમાં તે કરતા મારો માર, 6 લાખ આવી ઊભા રહ્યા તે બાળતણો તેમના બળતણો નહીં પાર. કોઈ 1 ને 2 જોજન ઊંચા જે કહેવાય, કોઈને માથે સિંગડા લોચન ઉદરમાય. ખડક ખાડા તુંબર ફરસી ગોળા હાથે નાળ, તોપ કવચ રણભાલા બરછી મુગદળ ને ભીંડી માળ. સાંગ ગેડી ગુપ્તી ગદાને ઝડકતી તલવાર, બાણાસુરના યોદ્ધા તે કરતા મારો માર. કાંઈક કચ્ચર ઘાણ થાય ને કાંઈક કના કકડાય, કુંભળ સ્થળ ફૂટી ગયા ને પડ્યા તે પૃથ્વીમાંય. અનિરુદ્ધે પછી વિચાર્યું ગદા પડી છે ઘણી, જોધા આવ્યા જોરમાં તે કેમ પામશે મરણ. પછી પડતું મૂક્યું પૃથ્વી ઉપર ગદા લીધી હાથ, કાળચક્રની પેઠે છે જે સૌ સંહાર્યા સાથ. કોઈ જોધાને ઝીકી નાખ્યા ઝાલા વળતી કેસ, કોઈને અડબૂથ મૂકી કોઈને પગની ઠેસ. કોઈકના મોઢા ભાગી નાખ્યા હાથની લપડાકે, કોઈકને મારી ભૂક્કો કીધો ભોંગડને ભડાકે. એમ હુલ્લડ કીધું ને ત્રાસ પડ્યો બુમરાણ બહુ થાય, 6 લાખ ચકચૂર કરીને ગયો માળિયા માય. નાઠા જોધા વેગે ગયા જ્યાં છે બાણાસુર રાય, નાસ રાજા ભોંગડ આવી પ્રાણ તારો જાય. ન હોય કોઈ નાનો કુંવર દિશે છે કોઈ બળ્યો, ઘણી વારનો યુદ્ધ કરે છે કોઈનો ના જાય કડિયો. કૌભાંડને તેડાવી પૂછ્યું હવે શું કરવું કાજ, આટલે છોકરે નીચું જોડાવ્યું ધીક ધીક મારું રાજ. મતવાલોમાં લે માડમાં જય જોધાએ સભામાં સંભળાવ્યું, કૌભાંડને ચડ્યો કાળ મતવાલોમાં લે માડમાં. જુગ જીતું પણ કઈ નવ દીઠું સ્વર્ગ મૃત્યુ પાતાળમાં. કહો કૌભાંડ હવે શું મારો ભાગ્યો ભાર ભૂપાડમાં. મતવાલોમાં લે માડમાં સૌ સૈન્યનું સામર્થ્ય ભાગ્યું, બહુ બળ દીઠું છે બાળમાં. 10 લાખનો દાટ વાળ્યો હજી છે વડવાની ચાલમાં. મતવાલોમાં લે માળમાં કહો પ્રધાન હવે શિવલે થશે બાળ પડ્યો જંજાળમાં. રાતમાં જઈને રોકી રાખો નાસે પ્રાતઃ કાળમાં. મતવાલોમાં લે વાડમાં વિખ્યારે વળ્યો તે નહીં થાય અડગો, જેમ માખી મધ જાડમાં. બાળકને બકરી સાને ધારો જણાય સિંહની ફાળમાં. મતવાલોમાં લે માળમાં બાળકને જે બાંધી લાવે તેને વધાવું રતન ભરી થાળથી. સિંહપણું વેરાઈ ગયો થયો સંગ્રામ શિયાળમાં. મતવાલોમાં લે માળમાં. કૌભાંડ કહે તું સાંભળ રાજા કહું એક સાચો મર્મ, એ ભોંગડે 10 લાખ માર્યા તેણે ન રહ્યો તારો ધર્મ. અચરજ એક લાગે છે મુજને પડી અસંગે વાત, એક ભોંગડે 10 લાખ માર્યા કીધું મહા ઉત્પાત. પૂર્વે મેં તને પ્રીછવ્યો અહંકારે થયો તું અંધ, અહંકારે લંકા ગઈ રણે રહેસાયો 10 સ્કંદ. અહંકાર ચંદ્રમાએ કર્યો તેણે રોહિણી સુસંજોગ, 26 નારી પર હરી માટે ભોગ વેક્ષય રોગ. એવા અહંકાર હું અનેક કહું સાંભળને ભૂપાડ, વાંક કોઈનો કાઢીએ નહીં પણ ફૂટ્યું તારું કપાળ. અહંકાર તુજ બાપે કર્યો જેણે જીત્યા 10 દિગપાળ, 52 રૂપ વિઠ્ઠલે ધરી બળી ચાપ્યો પાતાળ. અહંકાર કોઈનો છાજ્યો નહીં, ગર્વ કોઈનો રહ્યો નહીં, તમે વિચારો મનમાય.
પહેલી ધજા ભાંગી પડી, વરસ્યો રુધિરનો વરસાદ, નક્ષત્ર તૂટી પડ્યું ને થવા લાગ્યો મહા ઉત્પાત. હવે તત્પર થઈને સેના સંભાળો, નૈનાઠાનું કામ, 10 દિશા તું જીતીને આવ્યો, છોકરે બોલ્યું તારું નામ. રાય પહેલો મેં તુને પ્રીછવ્યો, પ્રતાપ તારો પ્રત્યક્ષ, આ સમયે વિલુકતામાં ઉદય પામ્યો હસ્ત. સ્વર્ગ મૃત્યુ પાતાળમાં કહેવાયો તું એક, તરણાવત તુજને કર્યો એ છોકરે વાળ્યો છે. વચન એવું સાંભળી રાયની ગઈ છે સુતને શાન, સ્થૂળ અંગ દેખી રાજાનું પછી બોલ્યો પ્રધાન. કૌભાંડ કહે તું સાંભળ રાજા, પરાક્રમ મારું પ્રચંડ, સસક ઉપર સિંહ અખંડ છે તેમ પૃથ્વી કરું સતખંડ. કહો તો એને બાંધી લાવું એમાં તે કેટલું કામ, સોનિતપુરના સુભટ્ટ કેરા અનંતાળું ગામ. રડિયાત થયો વચન સાંભળી, આપ્યા સૌ શણગાર, તું મારો વડો બાંધવ આ તારા સર્વ ભંડાર. જાઓ વીર તમે વેગે જઈને કરી આવો શુભ કામ, વધામણી વહેલી મોકલજો પેલા શત્રુને ફેડી ઠામ. વચન શીશ ચડાવી ઉઠ્યો તેણે કીધો સૌ શણગાર, સૈન્યા સગડી સજ કરી તેને શોભાનો નહીં પાર. મહામોટો ગજવીર ગિરિવર સરખો, મદગડિત કહેવાય, હીરા માણેક રત્ન જણિત અંબાડી, તેની જ્યોતે રવિ ઢંકાય. સૂર્યવંશીને સોમવંશી પાખેરિયા કંકાણ, મોરડે મોતી જડિત્ર તેને હીરા જડિત પલાણ. અનેક અશ્વ દોડ્યા આગળ ગણતા ના વેપાર, અનેક પાલખી રથ ઊંટને તેને સુભટ થયા અસવાર. સિંહલ દ્વીપના હસ્તી મોટા તેને ચડ્યા માણેક અપાર, મેઘાડંબર છત્ર ધરીને મંત્રી થયો અસવાર. નગારાની ધોંસ વાગે શરણાઈઓના સૂર, સૈન્યા સગડી પરવરીને જાણે સાગર આવ્યું પૂર. નાળ ગોળા કવચ ભાલા કરતા મારા માર, માળિયા આગળ ઊભો એટલે ઓખા કરે વિચાર. સ્વામી તમારા મનમાં આવે તો હું કહું વિનંતી આજ, ચિત્રલેખા દ્વારિકા લઈ જાય તો સીધે સગડું કાજ. વચન સુણીને જ્વાળા લાગી ચડી અનિરુદ્ધને રીસ, ચરણ કેરી આંગળીથી જ્વાળા લાગી શીશ. યુદ્ધ વિશે સન્મુખ ન રહું તો લાજે મારો વંશ, બાણાસુરને એણીપેર મારું જેમ કૃષ્ણે માર્યો કંસ. એવામાં હે જોધા આવ્યા દેવા લાગ્યા બાળ, ક્રોધ ચડ્યો બહુ કામ કુંવરને કીધી ઈચ્છા દેવા ફાડ. ફાડ દઉં અંત લઉં હોંકારો તવ કીધો રે, ઓખાએ અનિરુદ્ધને માળિયામાં ઉચકી દંડવત કીધો રે. ઓખા કહે કંથને એમને કીજે રે, બળિયા સુવડતા બીજે. એ ઘણાને તમે એક, તાતે મોકલ્યા જોધા અનેક. દૈત્યને અનેક વાહન અને પાડા, એ કઠણ તમો સુવાડા, એને ટોપ કવચ બખ્તર તમારી અંગે પીતાંબર. દૈત્યને સાંગ બહુ ભાલા, પ્રભુ તમો છુઠાલા માલા. આ તો મસ્તાના બહુ બળિયા, તમો શું કોમળ પાતળિયા. પહેલું મસ્તક મારું છેદો સ્વામી, પછી અસુરને ભેદો. તમારે દેહને દેખીને હું તો હું તે નેત્રે જુદ કરતા કેમ જોઉં. મુવા દૈત્ય કેરા હોકારા, પ્રભુ પ્રાણ કંપે છે મારા. ઈચ્છા અંતરમાં પેઠી દેતે માળ્યું લીધું વીંટી. ઘણું ક્રોધી વિરોધી છે બાણ, હાકે ઇન્દ્રની જાય શાન. જનસ્તંભે તાતની હાકે, બાણે સૈન્ય ચડાવ્યું ચોકે. જેને નામે તે મેરુ હાલે, ચક્રધારી સરખાનું નવ ચાલે. ક્ષત્રિય સાથ રહે છે બીતો, તમે કોઈ પેરે ને જીતો. મંત્રી રહ્યો છે દંતજ કરડી, સેધાઓ છો મૂછમરડી. કંદ કહે ન કરું સંગ્રામ, નાસી પેઠાનો કયો વિષ્ઠામ. હવે જીતવા છૂટવું નહીં, સૈન્ય મારીએ સામા થઈ. નથી ઉગરવાનો ઉપાય ત્યારે ભય પામે શું થાય. નાઠે લાંછન લાગે કુળમાં જેમ શશીને લાંછન, મુખમાં મોવર ગાજે મણિધર ડોલે ન ડોલે તો અડેશિયા તોલે. ધન ગાજે કે શ્રી દેફાળ, ના ઉછળે તો જાણવો શિયાળ. ક્ષત્રિય સોઢે દેખીને દળ, ન સોઢે તો વ્યંઢળ. હા કે વાઘ ન માંડે કાન, તો જાણવો નિશ્ચય શ્વાન. ઘરમાં જોધા રહે કો પેસી, તો ચરણ વિનાનો રહે બેસી. એમ કહીને ઓખા આગળ અડગી કીધી, ગાજોને ભોંગળ લીધી.
અસુર સૈન્યમાં જઈને અડ્યો, છજેથી કપીની પેઠે પડ્યો. જેમ ચંદ્ર પેસે વાદળમાં તેમ અનિરુદ્ધે લીધો વીંટી દળમાં. અસુર કહે માનવી કશું, બહુ સિંહમાં બગલું પશુ. જો મુગટ મંત્રીને ચરણે ધરે, તો તું મૃત્યુ થકી ઉગરે. તેના આવા વાક્ય સાંભળી અનિરુદ્ધ ધાયો હોંકારો કરી. નાખે દૈત્ય ખાડાને મુદગડ, તેમ વિષ્ણુ નાખે ભોંગડ. 20,000 અસુર સૌ તૂટ્યા, એકી વારે બહુ છૂટ્યા. આયુધ ધારા રહી છે વરસી, છૂટે પરીખ આયુધને ફરસી. થાય દાનવ ટોળે ટોળા, વર્ષે ભીંડી માળને ગોળા. ગાજે દુદુંબીના ગડગડાટ, થાય ખાડા તણા ખડખડાટ. હાંખે હસ્તે વાંકે ઘૂઘવાટ, રથચક્ર વાજે ગડગડાટ. હોય હૈના ઘણા હણહણાટ, દેખી દોહલા નાથના ઘાટ. થાય ઓખાને ઉચાટ, દેખે દોહલો નાથનો ઘાટ. દાનવનો વાડ્યો દાટ, અનિરુદ્ધે મૂકી વાટ. કોઈ ઝીક્યા ઝાલી કેસે, કોઈ ઉડાડ્યા પગની ઠેસે. કોઈને હણ્યા ભોંગણને ભડાકે, કોઈના મોં ભાગ્યા લપડાકે. કોઈના ભાલા વાગ્યા પચોપચ, કોના નાક વાઢ્યા ટચ. કોઈ અધકચરા કોઈ પૂરા, મારી સૈન્ય કર્યું ચકચૂરા. તે રણમાં ભયાનક ભાસે, બળ દેખી ઓખા ઉલ્લાસે. મેં તો આવડું નહોતું જાણ્યું, ચિત્રલેખાએ રત્ન જાણ્યું. થયે પરસેવો અનિરુદ્ધને દિલે, પોતાના વસ્ત્રમાં ઓખા ઝીલે. બળગાજીને પડ્યું ભંગાણ, નાઠો કૌભાંડ લઈને પ્રાણ. થઈ બાણાસુરને જાણ, એક પુરુષે વાળ્યો ઘાણ. અસુરને ચડ્યો બહુ ક્રોધ, સજા કવચ આયુધને ટોપ. વાગી હાંકને ચઢ્યો બાણ, તે તો થઈ ઓખાને જાણ. જાણ થઈ જે તાત ચડ્યો, કોણ જીતશે સહસ્ત્ર હાથ રે. ઓખા આંખ ભરતી રુદન કરતી, પછી સાદ કરતી નાથ રે. મારા સ્વામી હો ચતુર સુજાણ, બાણ દળ આવ્યું રે જાદવજી. દિશે સૈન્ય ચારે પાસ, હવે શું થાશે રે જાદવજી. એવા બળિયા સાથે બાથનાથ, કેમ ભીડો રે જાદવજી. સામો દૈત્ય છે કુપાત્ર, માટે કરીને હીડો રે જાદવજી. એ દળ આવ્યું બળવંત, દિશે દિશે રાતા રે જાદવજી. એકલડા અસુરને મુખે રખે, તમે જાતા રે જાદવજી. ઓ ગજ આવે બળવંત દંત, કેમ સેસો રે જાદવજી. અસુર અરણ્ય થાય તણાયા, જાસો રે જાદવજી. એવું જાણીને ઓ સરિયે, ન કરો ક્રોધ જાદવજી. એકલડાનો આસરો સાનો, માનો પ્રતિબોધ રે જાદવજી. ધીરા થાવો ને ધાવો વડો, ફાંસુ રે જાદવજી. મારી ફરકે છે જમણી આંખ, વરસે છે આંસુ રે જાદવજી. મને લાગે જે ઝાંખો, ભાણ ભાંગડ હેઠી નાખો જાદવજી. હું તમને સમજાવું આ વાર, વચન મારું રાખો રે જાદવજી. તમુજ દેહલડીના હંસ, મૂકોને જુદ્ધ રે જાદવજી. પાછા વડો લાગુ પાય, માનો મારી બુદ્ધ રે જાદવજી. ઘેલી દિશે છે તરુણી, તારી આસી ટેવ રે રાણીજી. અમે બાણ થકીઓ સરસું, તો કરશું સેવ રે રાણીજી. આવ્યો બાણાસુર ભૂપાળ, તેને હું મારું રે રાણીજી. એના છેદુ હાથ 1000, દળ સંહારું રે રાણીજી. અનિરુદ્ધ રણ થકી ઓસરે, તો લાજે શ્રી ગોપાલ રે રાણીજી. હવે અંત આપણો આવ્યો, હવે નાઠે આવે આડ રાણીજી. નાઠે આવે આડ, નવકીજીએ ઉપવાદ રે.
કહે પ્રેમાનંદ ઓખાબાઈએ અનિરુદ્ધને કર્યો સાદરે. ઓખા કરતી કંથને સાદરે, હો હઠીલા રાણા એસા સારું ઉન્માદ, હો હઠીલા રાણા હું તો લાગુ તમારે પાય, હો હઠીલા રાણા આવી બેસો માળિયા માય, હો હઠીલા રાણા હું તો બાણને કરું પ્રણામ, હો હઠીલા રાણા છે કાલાવાલાનું કામ, હો હઠીલા રાણા એ તો બળિયા સાથે બાત, હો હઠીલા રાણા એ તો જોઈને ભરીએ નાથ, હો હઠીલા રાણા એ તો તરવું છે સાગર તીર, હો હઠીલા રાણા બળે પામીએ ન સામે તીર, હો હઠીલા રાણા મને થાય છે માઠા સુકાન, હો હઠીલા રાણા મારું ફરકે જમણું લોચાન, હો હઠીલા રાણા મારો મોતીનો તૂટ્યો હાર, હો હઠીલા રાણા ડાબે નેત્રે વહે જળધાર, હો હઠીલા રાણા દિશે ગગને ઝાખો માણ, હો હઠીલા રાણા દિશે નગરી ઉજ્જડ રાન, હો હઠીલા રાણા રૂવેગ વાયસ ગાય અને શ્વાન, હો હઠીલા રાણા એવા સુકન માઠા થાય, હો હઠીલા રાણા હું ધ્રુજતી દેખું ધરણ, હો હઠીલા રાણા એ તો સાગરે સોણિત વર્ણ, હો હઠીલા રાણા આવ્યા અગણિત સવાર, હો હઠીલા રાણામાં હો માય થાય હાહાકાર, હો હઠીલા રાણા ઓ દુદુંબી વાળ્યો થાય, હો હઠીલા રાણા એ તો સૈન્ય તંપર થાય, હો હઠીલા રાણા ઓ આવ્યું દડવા દડ, હો હઠીલા રાણા ઓ જડકે ભાલાના ફળ, હો હઠીલા રાણા પાખર બખ્તર ધરી ટોપી, હો હઠીલા રાણા દૈત્ય ભરાયા આવે કોપી, હો હઠીલા રાણા એ તો સુરવીર મહાકાળ, હો હઠીલા રાણા હવે થાશે કોણે હાલ, હો હઠીલા રાણા નાથ જુઓ વિચારી મન, હો હઠીલા રાણા જુદ રેવા દો રાજન, હો હઠીલા રાણા જો લોપો મારી વાણ, હો હઠીલા રાણા તમને માતા પિતાની આણ, હો હઠીલા રાણા આવ્યો બાણ તે પ્રલય કાળ, હો હઠીલા રાણા મેઘાડંબર છત્ર વિસાર, હો હઠીલા રાણા મેઘાડંબર છત્ર વિરાજે ઉલટી નગરી બુધરે, અગણિત અસવાર આવ્યા તેણે વિધિ વીંટી લીધો અનિરુદ્ધ રે, આવી સૈન્ય અસુરની અનિરુદ્ધ લીધો ઘેરી, કાનકુંવરને મધ્ય લાવી વીંટો વળ્યો ચોફેરી, અમર કહે શું નિપજશે ઈચ્છા પરમેશ્વરી, રિપુના દૈત્યના જુથ્થમાં હે અનિરુદ્ધ લઘુ કેશરી, બાળરાયને શું કરું જો ભોંગડ ધરી ફોગટ, વેરી વાયસ કોટી મળ્યા હવે કેમ જીવશે પોપટ, બાણાસુરે સુપટ વાર્યા નવ કરશો કો ઘાત, વીંટો 14 સૌ મળીને હું પૂછું એને વાત, માળીએથી ઓખાબાઈએ રુદન મૂક્યું છોડી, પિતા પાસે જોધા સર્વે હાથ રહ્યા છે જોડી, બળવંતીસે અતિ ઘણું સૈન્ય બિહામણી, પવન વેગા પાખરિયા તે રહ્યા છે હણહણી, ઓ દળવાદળ કેમ સેસો સ્વામી સુકોમળ, અરે દેવ હવે શું થાશે પ્રગટ કામના ફળ, દેવના દીધેલ દૈત્ય મુવા તેને દયા નહીં લવલેશ, કાચી વયમાં નાજીને નથી આવ્યા મૂછને કેસ, 4 દિવસનું ચાદરણું ને ચડી ગયું છે લેસ વહી, આ જોધા પીયુને મારશે દેવડા જીવું નહીં, અર્ભક તમારો એકલો તેને વીંટી વળ્યા સુર, એવું જાણી સહાય કરજો ઓસા મળ્યા ઈશ, કષ્ટ નિવારણ કૃષ્ણજી હું થઈ તમારી વહુ, જો આજ તમને આવશે તમારા પુત્રને લજવાશે જાદવ સૌ,
પ્રજાના પ્રતિપાળ છો તમે પનોતા મોરારી, સંભાળ સર્વની લીજીએ ન મૂકીએ વિસારી. અમને તો પણ આશા તમારી, અમે તમારા છોરું. લાજ લાગશે વૃદ્ધને, કોઈ કહેશે કાળું ગોરું. પક્ષી પલાણે પ્રભુજી, પુત્રની કરવા પક્ષ. ભગવાનને ભજતી ભામિની, ભરથાર છે રીપુ મધ્ય. મુખ વક્ર નેત્ર બિહામણા, મુખ મૂછો મોટી. તેવા અસુર આવી મળ્યા એક સંખતને સપ્તકોટી. દળવા દળ સેના ઉલટી, મધ્ય આણ્યો અનિરુદ્ધ. વીર વીટ્યો વેરીએ જેમ મક્ષિકાએ મધ. ધનુષ ચઢાવ્યા 500, બહુ ચઢાવ્યા બાણ. ગાયે ગુણજણ ગુણ બહુ, ગડગડે નિશાન. અનંગ અર્ભક એમ વીટ્યો, તેમ શોભે છે ઇન્દુ લઘુ. જેમ ઉલટે ગણીને લલાટે શ્વેત બિંદુ લઘુ. કુંજરની સૂંઢ સરખા શોભે છે બે ભુજ. સરાસન સરખી ભ્રુકુટી, નેત્ર બે અંબુજ. તૃણ માત્ર જે ચડતો નથી, બાણનો જે બાહુ. અનિરુદ્ધ અસુર એવા શોભે, જેમ ચંદ્રમા ને રાહુ. આવી જોયું વક્ર દ્રષ્ટે, મૂછો મોટી ચક્ષ. વધુ શોભાવે મુજ ભાલાને, ક્યાંય સ્વરૂપનું છે વૃક્ષ. આ સમય કોવાણને અથવા ભોંગણની ધાર. અરે ટાળું રીપુ સંસારને, ઉતારું એનો ભાર. શિવ બાણનું બળ છે, માહે સર્પનો સાથ. કે પેટાળમાં પૂર્વજ વસે છે, પિંડ લેવા કાઢે છે હાથ. કાષ્ટના કે લાખના એણે ઘડીને ચોઢ્યા કર. અથવા પંખી કોઈ દિશે છે, એ વંખેર્યો છે પર. ત્યારે હસવું આવ્યું બાણને, એ શું બોલે બાળ. કૌભાટ કહે સાંભળો, એ તમને દે છે ગાળ. બાણાસુર અંતર બળ્યો ને 14 લોકમાં બળવાન. શું કરવું જો લાંછન લાગે, નિકર વિધિએ દઉં કન્યાદાન. સુભટ નિકટ રાય આવ્યો, બોલ્યો બહુ ગર્વે. નફટ લંપટ નથી લાજ, તો વીંટ્યો હણવા સર્વે. કૂડ લજામણો કોણ છે, તસ્કરની પેઠે નિર્લજ. અપરાધ આગળથી કેમ ઉગરે, જેમ સિંહ આગળથી અજ. અમથો આવી ચડ્યો, કાંઈ કારણ સરખું ભાસે. સાચું કહે જેમ શીશ રહે તુજ, બાળક રહે વિશ્વાસે. કોણ કુળમાં અવતર્યો, કોણ માતાતનું નામ. અનિરુદ્ધ કહે વિવાહ કર્યો, હવે પૂછ્યાનું શું કાજ. પિતૃપિતામાં પ્રસિદ્ધ છે, દ્વારિકા છે ગામ. છોડી છત્રપતિને વર્યો, હવે ચતુર્મન વિચાર. વૈષ્ણવ કુળમાં અવતર્યો, મારું નામ તે અનિરુદ્ધ. જો છોડશો તો નક્કી બાંધી નાખીશ સાગર મધ્ય. બાણાસુર સામું જોઈને કૌભાંડ વળતું ભાખે. ચોરી કરી કન્યા વર્યો, તે કોણ વૈષ્ણવ પાખે. પુત્ર જાણી કૃષ્ણનો, પછી બાણ ઘસે છે કર. નિશ્ચય કન્યા વરી, મારું દેવ બેઠું ઘર. રીસે ડોકું ધુણાવીને ધનુષ કરમાં લીધું. બાણાસુરે યુદ્ધ કરવાને દળમાં દુદુંભી દીધું. આવ્યો કુંવર રથ ભાથા ભરી આવ્યો, બાણાસુર વેગે કરી. જોધાને નવ માથે સૂર ચઢી આવ્યું, જેમ સાગરપુર. વાજે પંચ શબ્દ રણતુર, મારી જોધા કર્યા ચકચૂર. બાણાસુરના છૂટે બાણ, છાઈ લીધો આભલિયામાં ભાણ. થયું કટક દળ ભેડ ભેડ, જેમ કાપે કોવાડે કેળ. આવ્યા એટલા ધરણી ઢળ્યા, તેમાં કઈ પાછા ન વળ્યા. આવી ગદા તે વાગી શીશ, નાઠી હસ્તી પાડી ચીસ. બાણાસુર પર ભોંગળ પડી, ભાગ્યો રથ કડકડી. રાયની ગઈ છે સુધને સાન, ભાગ્યું કુંડળ છેદ્યા કાન. પાછો લઈ ચાલ્યો પ્રધાન, ઘેર જાતામાં આવી શાન. પછી બોલે છે રાજન, સાંભળો મારા પ્રધાન. રાય હમણાં ભોંગળ આવશે, જાણું છું જે જીવડો જાશે. પ્રધાન કહો ક્યાં ગયા, ક્યાં થયા અજાણ. ક્યાં ગયું મહાદેવનું બાણ, મેલો તો થાય કલ્યાણ. આ ફરીએ બંધાશે પ્રાણ. તે લઈ બાણાસુર પાછો ફર્યો, તે ઉપર માળીએ સંચર્યો. અનિરુદ્ધ વિચારી વાત, હવે હું જોડું હાથ. શિવનું વ્રત તે સાચું કરું, વચન એનું મસ્તક ધરું. અનિરુદ્ધે બે જોડ્યા હાથ, બાણાસુરે મેલ્યું બાણ. આ ફરીએ બંધાઈ પડ્યો, ઉપરથી પર્વત ગડગડ્યો. લાતો ગળદા પાટું પડે, તે દેખી ઓખારડે. ત્યાંથી મનમાં વિચાર કર્યો, અનિરુદ્ધને લઈને સંચર્યો. મારતા કુંવરને લઈ જાય, ઓખારું વે માળિયામાંય. મધુરે ને સાદે રે હો, ઓખારું વે માળીએ રે હો.
બાઈ મારા પિયુને લઈ જાય, સખી મારા વતી નવ ખમાય. હમણાં કહેશે રે હો પિયુજીને મારી યારી. બાઈ મારા પેલા તે ભવના પાપ, બાઈ મારો આવડો સો સંતાપ. સે નથી મરતો પાપી બાપ, માથેથી આભ તૂટી રે હો પડજો સગા બાપને રે. હારે મારા કંથની કોમળ કાય, એવા તે માર કેમ ખમાય. આપેલા દુષ્ટને ના મળે દયાય, રંડા પણ આવ્યું રે હો બાળા પણ વેશમાં રે. ચિત્રલેખા કહે, બાઈ શેની રડે છે, તારા કંથની નહીં થાય હાણ. જઈને હું સમજાવું છું રે, તારા પતિના નહીં લે પ્રાણ. ચિત્રલેખા આવી ઊભી રહી જ્યાં પોતાનો તાત. સાંભળો પિતા વિનતી, કેસો સમજાવી અહીં વાત. એ છે મોટાનો છોકરો, તે તમે જોઈને છે જોશીશ. માથા પર શત્રુ થશે હળદરને જગદીશ. એને વડવે બળી પાતાળે ચાપે, એવા જે એના કામ. વગર વિચારે મારશો તો ખોશો ઘરને ગામ. પ્રધાને જઈ કહ્યું, જ્યાં બાણાસુર ભૂપાડ. રાજા રખે એને મારતા, એ છે મોટાનો બાળ. પરણી કન્યા કોઈ પરણે નહીં, માથે રહેશે આડ. લોકમાં કહેશે જમાઈ માર્યો, એવી દેશે ગાળ. માટે ઘાલો કારાગૃહમાં, હાથે ન કીજીએ ઘાત. એકલે 10 લાખ માર્યા, તે મોટી કીધી વાત. પછી વજ્રકોટડીમાં બેસાડ્યો એ તન, સર્પે એને વીંટાળ્યો, કર્યો રે ફર્યો ફરતો અગન. તે પૂંઠીની જડમની ખાઈઓ ખોદી, મેલ્યા બહુ રખવાડ. સરપ કેરા ઝેરથી પરજડવા લાગ્યો બાળ. અનિરુદ્ધને બંધન કરી વીટ્યા છે બહુ સાપ. કામકુંવરને બાંધ્યો ગાજ્યો તે નૃપ. નૃપ ગાજ્યો મેઘની પેર, ઉતરાવી ઓખાય રે. અનિરુદ્ધને બંધન કરી બાણાસુર મંદિરમાં લઈ જાય રે. બાણે બંનેને બાંધ્યા નૌતમ નર ને નાર. અનિરુદ્ધે રાખ્યો મુખ આગળે, ગુપ્ત રાખી કુમાર. બાણે બંનેને બાંધ્યા ચૌટામાં ચોર જણાવ્યો, ઢાંક્યો વ્યભિચાર. ઓખા છાની મંદિર મોકલી, રાખી કુળનો તે ભાર. બાણે બંનેને બાંધ્યા લક્ષણવંતો હીટે, હીડે લહેકતો બેહેકતો આવાસ. દૈત્યનું બળ તે પૂંઠે પડે, ઘેરી હીડે છે દાસ. બાણે બંનેને બાંધ્યા એક પેચ છૂટ્યો, પાઘડી તાણો તે આવ્યો પાગ પ્રમાણ. ચોરે તે મોરજ માર્યો, તેના લોક કરે વખાણ. બાણે બંનેઓને બાંધ્યા ઓખા ફરીને, જો વર પરણશે તો ભૂલશે ભવ ભરથાર. તે સ્વામીથી સુસુખ પામશે, લીધું અમૃત સાર. બાણે બંનેને બાંધ્યા કો કહે કેમ, દેવત દિશે ખરો રૂપવંતો રસાળ. કટાક્ષમાં કામની મોહી પડે, એવી માયા મોહ જાળ. બાણે બંનેને બાંધ્યા તેની ભૂલવણી, ભ્રુકુટી તાણી ભૂલી પડી તે નાર. કુંવારી કન્યાને કામણ કરે, સંતાડો સર્વ કુમાર. બાણે બંનેઓને બાંધ્યા તેની ભૂલવણી, ભ્રુકુટી તાણી ભૂલી પડે તે નાર. કુંવારી કન્યાને કામણ કરે, સંતાડો સર્વ કુમાર. બાણે બંનેને બાંધ્યા સખી પ્રત્યે ઓચરી, દેખી અંગ ઉમેદ. બંધાયો જુએ છે આપણા ભણી, એવી એની છે ટેવ. બાણે બંનેને બાંધ્યા
4 માસ આશા પહોંચી, ઘણો લાગ્યો સ્નેહ વિવાદ. માળીએ સુખ પામ્યો ઘણું, પછી લોક અપવાદ. બાણે બંનેને બાંધિયા, લાગ્યો લોક અપવાદ પણ પામ્યો દેવ કન્યાએ રે. પછી બાણાસુરે અનિરુદ્ધને રાખ્યો ઓખાના ઘરમાય રે.